તમે ક્યારેય દુઃખી નહીં થાઓ, બસ આ વાતને સમજી લો। મિત્રો, દુનિયામાં ઘણા બધા લોકો એવા હોય છે જે અમુક વસ્તુને લઈને દુઃખી રહેતા હોય છે। જેમ કે અમુક લોકો પાસે ઘર હોય છે પણ સંતાન નથી હોતું, તો અમુક લોકો પાસે સંતાન હોય છે પણ ઘર નથી હોતું, તો કેટલાક લોકો પાસે ઘર હોય છે, સંતાન હોય છે પરંતુ પૈસા નથી હોતા, તો અમુક માણસો પાસે પૈસા હોય છે, ઘર હોય છે પણ સારી પત્ની નથી હોતી, તો કેટલાક લોકો પાસે સારું સ્વસ્થ નથી હોતું। એટલે કે આજના માણસો પાસે જે વસ્તુ નથી હોતી એ વસ્તુને લઈને તે હંમેશા દુઃખી થતા હોય છે, નિરાશ થતા હોય છે। તો મિત્રો, જીવનમાં એક વાત હંમેશા યાદ રાખવી કે જે વસ્તુ આપણી પાસે નથી એની પાછળ પણ કોઈ કારણ હશે, આપણું જ કોઈ કર્મ હશે જેના કારણે એ વસ્તુ આપણી પાસે નથી। અને જે વસ્તુ આપણી પાસે નથી એને વિચારીને આપણે હંમેશા દુઃખી પણ ન રહેવું જોઈએ, કારણ કે જે વસ્તુ આપણી પાસે નથી એમ વિચારીને આપણે દુઃખી રહીએ છીએ ત્યારે આપણી પાસે જે વસ્તુ છે એનો પણ આપણે આનંદ નથી લઈ શકતા। જે નથી એમાં દુઃખી રહેવા કરતાં જે છે એમાં ખુશ રહેવું એનું નામ જ જિંદગી છે। મિત્રો, ભગવાન બધાને બધું નથી આપતો। મિત્રો, જ્યારે આપણે નાના હોઈએ છીએ ત્યારે આપણી પાસે સમય હોય છે પણ સમજણ નથી હોતી। જ્યારે આપણે યુવાન થઈએ છીએ ત્યારે આપણી પાસે સમજણ હોય છે, સમય હોય છે પણ સંતોષ હોતો નથી। અને જ્યારે આપણે ઘરડા થઈએ છીએ ત્યારે આપણી પાસે સમજણ હોય છે, સંતોષ હોય છે પણ સમય હોતો નથી। એટલા માટે જે આપણી પાસે નથી એ વિચારીને દુઃખી રહેવા કરતાં જે આપણી પાસે છે એમાં ખુશ રહો, કારણ કે જે વસ્તુ તમારી પાસે છે એ લાખો લોકો પાસે નથી। જે તમારી પાસે છે એને પ્રાપ્ત કરવા માટે લોકો માનતા હોય છે, યાત્રાઓ કરતા હોય છે, સપનાઓ જોતા હોય છે। તો દોસ્તો, હવે તમને ખબર પડી ગઈ હશે કે જે વસ્તુ આપણી પાસે નથી એ વસ્તુને લઈને આપણે દુઃખી રહેવું જોઈએ કે પછી જે વસ્તુ આપણી પાસે છે એમાં ખુશ રહેવું જોઈએ। જો દુઃખી રહેવાથી એ વસ્તુ મળતી હોય તો દુઃખી રહેવું જોઈએ, પરંતુ તમારા દુઃખી રહેવા છતાં પણ તે વસ્તુ ના મળે તો દુઃખી રહેવાનો કોઈ ફાયદો નથી। હા, અમુક વસ્તુ કે વ્યક્તિ એવા હોય છે કે જેના લીધે દુઃખી રહેવું એ સ્વાભાવિક વાત છે, પરંતુ તે વસ્તુ કે વ્યક્તિને લઈને હંમેશા દુઃખી રહેવું જીવન માટે અયોગ્ય છે। તો મિત્રો, આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। તો ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે। હર હર મહાદેવ, જય હિન્દ।